सीतांशु यशश्चंद्र मेहता एटले प्रतिभा संपन्न शिक्षक, तुलनात्मक साहित्यना मर्मज्ञ, चिंतक, संशोधक, नाट्यकार, सौंदर्य मीमांसक अने सौथी उपर पोताना आगवा अवाज मा अने इडियम्स मा काव्य लखता अने एटली ज उत्तम रीते काव्य पठन करता कवि। मृत्यु एक सरियल अनुभव, खरी पछाड़ी पुच्छ उछाड़ी दौड़या, काला डम्बर घोड़ा धोड़े खड़काले रत जोड़या। खरी पछाड़ी पुच्छ उछाड़ी दौड़या, काला डम्बर घोड़ा धोड़े खड़काले रत जोड़या। भड़क्या सामी छाती अड़दा करो बंदेजा कमाड़, धड़धड़ धड़धड़ धड़ आवी सीधा अथड़ाया धाड़। पापण तोड़ी तोड़या खड़को, खोपड़ियों ने भुक्के ऊंडे आंख मही जय पौड़ा। सेड़ भेड़ भंगार पड़ो ना गोल गोल हो फरू, मारी ने घोड़ाओनी फाटेली आंखे लड़ी डोकिया करूं। अंदर थी त्या क्या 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 खरी पचाड़ी पुच्छ उचाड़ी दौड़ा, डम्बर धोड़ा घोड़ा काले खड़काले रहते जोड़ा। अपनी भाषा ना अग्रगण्य सर्जक सीतांशु मेहता नो जन्म भूज मा तारीख 18/8/1941 ना रोज थयो हतो। दादा मणिभाई मेहता वडोदरा राज्यना दीवान हता। पिता नू नाम यशश्चंद्र मेहता, तेवो कच्छ स्टेट ना न्यायाधीश हता। माता नू नाम पंकज नैना बहन, पत्नी अंजलि बहन। सीतांशु मेहताए मुंबई यूनिवर्सिटी माथी 1965 मा गुजराती अने संस्कृत विषय साथे एमए करी अने 1965-68 सुधी मुंबईनी भवंस कॉलेज मा अध्यापन कार्य करी। त्यारबाद फुल ब्राइट स्कॉलरशिप मळता अमेरिकानी इंडियाना यूनिवर्सिटीमांथी एमए करी अने आज यूनिवर्सिटीमांथी 1975 डॉक्टर स्टोनलेसना मार्गदर्शन हेठळ नाट्याचार्य भरत अने फिलसूफ कांटनी परंपरामां कला स्वरूपनो विभाव ए विषय उपर तेओ पीएचडी थया। आ दरमियान फोर्ड फेलोशिप प्राप्त थता पेरिसमां रही शेक्सपियर अने आयोनेस्कोना मैकबेथ नाटकनो तेमणे तुलनात्मक अभ्यास कर्यो। 1972-77 दरमियान मुंबईनी मीठीबाई कॉलेजमां अध्यापन कार्य दरमियान श्री रामप्रसाद बक्षीना मार्गदर्शन हेठळ रमणीयतानो वाग विकल्प ए शोध निबंध रजू करी पुनः पीएचडी नी डिग्री प्राप्त करी। 1977-82 दरमियान सीतांशुए एनसाइक्लोपीडिया ऑफ इंडियन लिटरेचरना मुख्य संपादक तरीकेनी यशस्वी कामगिरी करी। 1982-90 दरमियान तेमणे वडोदरानी एमएस यूनिवर्सिटी में गुजराती विभागना प्रोफेसर तेमज अध्यक्ष अने त्यार बाद आज विभाग में निवृत्ति पर्यंत प्रोफेसर तरीके 2003 सुधी सेवाओं आपी। सीतांशु यशश्चंद्रए पेरिसनी सोर्बोन यूनिवर्सिटी में, लॉस एंजलसनी लॉयोलो मेरीमाउंट यूनिवर्सिटी में अने कलकत्तानी जादवपुर यूनिवर्सिटी में मुलाकाती प्रोफेसर तरीकेनी सेवाओं आपवा उपरांत देश परदेशनी विविध संस्थाओं द्वारा आयोजित परिसंवादों अने अधिवेशनों में भारतनू प्रतिनिधित्व पण करेलू छे। कविश्री सीतांशु मेहताना महत्वना सर्जनों में
ઓડિશ્યુસનું હલેસું, મોહેંજો દડો અને જટાયુ કાવ્ય સંગ્રહો. આ માણસ મદ્રાસી લાગે છે. કેમ મકંજી ક્યાં ચાલ્યા? ખગ્રાસ, તોખાર, વૈશાખી કોયલ, લેડી લાલકુંવર વગેરે નાટકો ઉપરાંત સીમાંકન અને સીમોલ્લંઘન રમણીયતાનો વાગ વિકલ્પ તેમજ અસ્યાહ સર્ગ વિદ્યુ વિવેચન સંગ્રહોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એમના અન્ય પુસ્તકોમાં પ્રલય, વખાર, જાગીને જોવું તો, અન્ય સાથે સંપાદિત ફોર્મ્સ ઓફ નોલેજ ઇન ઇન્ડિયા અને ગુજરાતી નાટકોનું સંપાદન રંગ છે નો સમાવેશ થાય છે. કવિશ્રી સીતાંશુ યશશ્ચંદ્રની અન્ય સિદ્ધિઓની વાત કરતા પહેલા આપણે માણીએ એમનું એક અન્ય કાવ્ય. આ ધોળી ધજા, જે પેલું સુલેહની ધજા છે, એનું આ કાવ્ય છે. એમાં થોડું ચારણી કાવ્યનો લય છે. ધોળી ધજા, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં, એકી તારી મજા નહીં. છોથે બંને ભંબર સફેદ, નીચે બબ્બે આંખો કાળી, નજર એક બિકાળી, જાણે મારણથી માચા તક અદ્ધર હોય ઉછાળી, છેલ્લે છેક છેલ્લે છો છેતરાયેલા તોય ખુન્નસવાળા વાગે. આગે હતું તે આવ્યું આંગણે કટક, ભલે ભલે ભાગ્યા કમાળ, બુરજ ભલે ઢળ્યા, હોટલ ખાટ્યા ભલે, લે આ લે કઈ ધજા, ધોળી ધમ ધરે કરે તારે જો કોક, ધોળા ધબ મોઢાળા ધરાર, ધોળી ધજા જલાવે તને અને ધકેલે જા સુલેકર, સલાહ આપે શરણ માગ્યાની, તો આણ તને તારા માગ્યા મરણની, કે ઘાની પરવા તને કર્યા વિના ભચ્ચ ઘુસાડજે અણિયાળો ચેડો, બીજો છેડો ધજા લાઠીનો તારી પોતાની છાતીમાં વચ્ચો વચ્ચ, છત્ર ભલે ના તારું, છાતી સુવાંગ તારી, ગચ્ચ ઘૂસતા ધજા લાઠીનો બીજો છેડો, ધતક ધતક ધક ધતક ધતક ધત અધધ ધ વહેશે લાલમ લાલ, તારું લોહી લોહી રાતું ચોર, તારે પંજે ભાળી ધોળી ધજા લાજથી રોઈ રાતું ચોર, ખોબલે ભરી ખોબલે બંબ બંબ બંબોળ, ચોળજે તરબોળ બોળજે આખી જબોળજે, રણરંગ રોળજે લબડતી લાઠીને છેડે જે, ધજા ધોળી ધમ એને રાતી ચોર લાલમ લાલ રંગજે, એવી લાલ લલામ જાણે પાગલ ઘોડો પાગ ભાગલો તોય બે લગામ, હજી હણ હણે બટકા ભરતો હજી ઉછળતો ઝાડ ઝાડ થઈ નભને ભરતો, વનમાં માચા થી એ એક બથોડું ઊંચો ઝાડ ઘોડલો, પાગલ અણનમ નેજો તારો નેજો લાલ લલામ, ફળફળ ફાટ ફાટ ફાટ્યો ફાટેલો લીરે લીરા, તોય અણનમ ને આખરનો નેજો તારો અણનમ, એ આખરની હોય મજાજે, એ આખરની હોય મજાજે, એના સરખી મરવા સરખી કોઈ મજા નહીં, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં. આમાં આગલા બે કવિઓને અમુક રીતે ટ્રીબ્યુટ છે. એક મેઘાણીને એનું ચારણ કન્યાનો થોડોક લઈ લીધો છે. એના લીરે લીરા શબ્દ છે એ તમે જાણો છો તેમ કે એ લાભશંકરનો શબ્દ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ રહી ચૂકેલા કવિશ્રી સીતાંશુને મળેલા માન સન્માન અને પારિતોષિકોની યાદી તો ખૂબ મોટી છે, પરંતુ એમાંના મહત્ત્વના છે બક ઠાકોર ગોલ્ડ મેડલ 1965, રણજીતરામ સુવર્ણચંદ્રક 1987, જટાયુ કાવ્ય સંગ્રહ માટે રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી એવોર્ડ 1987, યુજીસી રાષ્ટ્રીય વ્યાખ્યાતા 1987, નેશનલ હાર્મની એવોર્ડ 1996, રાષ્ટ્રીય કબીર સન્માન 1998, નર્મદ ચંદ્રક 2001, ગંગાધર મહેર એવોર્ડ 2004,
અને 2006માં ભારત સરકાર દ્વારા નાગરિક સન્માન પદ્મશ્રી છે। આવી વિદવત્તા અને બહુમુખી પ્રતિભા ધરાવતા સીતાંશુના વિવિધ વિષયો પરના વિચારો પણ ધ્યાનથી સાંભળવા અને વિચારવા જેવા છે। એક તો પોતાના સમયની અનેક રીતે બોલાતી અને અનેક થરોમાં બોલાતી એ ભાષા આપણે કાને પડવી જોઈએ, એ રીતે એના બધા લયો આત્મસાત થતા જાય તો પછી કવિતામાં ક્યારે આવે ક્યારે નહીં જરૂર પડે એ રીતે આવે। અને બીજી છેડે સાવજ જે આપણે કોલાહલો સાંભળી આજની જગત આજના જગતમાં, તો હોચીમિન વિશે જે વખતે મને લખવાનું મન થયું કે ચાલો હોચીમિન વિશે લખીએ, તો એમાં મેં એ કોલાહલોનો ઉપયોગ કર્યો। અલબત્ત એની વચ્ચે એક પંક્તિ મૂકી દીધી જેથી કાવ્યને સ્ટ્રક્ચર મળે, પણ ટેન્ક તળે હું કચડાતો રહી। પણ ખૂબી એ છે કે જ્યારે ટેન્કની નીચે આપણે કચડા રહીએ છીએ એ બધી છૂટો હશે, પણ એવું કહેવાની છૂટ નથી હોતી કે હું ટેન્કની નીચે કચડાવું છું, એટલે એ પંક્તિ લીધી એને અવરસવળ કરી નાખી। જટાયું કાવ્ય છે જેની અંદર એમાં મેં માત્રામય છંદનો ઉપયોગ કર્યો। આ કોલાહલની પણ ભાષા આપણી છે પણ માત્રામય છંદની ભાષા પણ આપણી છે, એકદમ સ્વસ્થ ભાષા છે। આજના બહુસંખ્ય વાગ્મિતાકારો એ તો ઓછા ઉતરે છે કે એમને ખરેખર કશું અડકતું નથી, એમનું તો જાણીતા થવું છે। એ ગણા તેવો આવે છે કે ક્યારેક કોઈકથી ચિતા સળગે અને ક્યારેક રોટલો શેકી લઈએ, ક્યારેક રોજ તાપડું કરીએ, તો કોઈની ચિતાનું તાપડું ન થાય આપણાથી। ગાંધીયુગમાં બીજી ભૂલ થઈ હતી કે જાણે કે નિસ્બતથી સામાજિક પ્રશ્નોની ચર્ચા કરવી એટલું પૂરતું હોય, પછી કંઈ કરવાનું ન રહે, પછી ગમે એવું તમે લખી નાખો સીધું અભિધાનના સ્તર ઉપર તો ચાલે। એક તો લગાવ જીવન માત્ર માટે હોવો જોઈએ અને બીજું કે એ લગાવ આપણને જે માધ્યમમાં આપણે કામ કરીએ છીએ તેને માટે હોવો જોઈએ। આપણો બીજો લગાવ વાણી માટે, કાવ્ય માટે, સાહિત્ય માટે અને એના ઓજારો માટે, એની રીતિઓ માટે તો હોવો જ જોઈએ ને। એ બહુ વેપારી યુગ છે અને એ વ્યવસાય કાવ્યનો સાહિત્યનો વ્યવસાય કરે છે, બધા એ વ્યવસાય માટેની સામગ્રી ગોતે છે, એ ન ચાલે। આજે જો આપણી સાંસ્કૃતિક જગતની મોટા મોટી કટોકટી હોય તો એ આપણા જ ભાઈ ભાંડુમાં આપણને વિશ્વાસ નથી રહ્યો એ છે। આપણને એમ લાગે છે કે આપણે મૂળ છે એટલે એ લોકોને બાળકની જેમ આમ દૂધની બાટલી આપતા હોઈએ તેવી રીતે આ પ્રજાથી બાળક છે તમારું કે આટલું બધું એન્ટરટેનમેન્ટ કરો છો, એ કે મૂર્ખ છે કે આટલું બધું સરળ સરળ કરી નાખો છો તમે। તો આજે પ્રજાનું અપમાન જે થઈ રહ્યું છે, છાપામાં જે કટારો લખે છે, અમુક જાતની કવિતા લખે છે, અમુક જાતના નાટકો ભજવે છે, અમુક પ્રકારની નવલકથા લખે છે, જાણે કે આ ગુજરાતી પ્રજા ની બુદ્ધિ બેર મારી ગઈ છે એમ તમે માનો છો? આ તો ગુજરાતી પ્રજા છે, દર્શીને એણે 500 વર્ષથી યાદ રાખ્યો છે, અખાને એણે 300 વર્ષથી યાદ રાખ્યા છે, પ્રેમાનંદને યાદ રાખ્યો છે। ગુજરાતી પ્રજા જે તે નથી એને દયા ખાવાનું છોડી દો, તમારી છત નથી સર્જકતાની, તમારી છત નથી એ કબૂલ કરો। એટલે અમુક જાતના ગીચડાઓ લખો અથવા અમુક જાતની પ્રાસાનુપ્રાસ ભરી રચનાઓ ગઝલમાં કરો એ ન ચાલે। એટલે અને આ બધાનો પુરસ્કાર થાય છે, એટલે આપણી જે સંસ્કૃતિની સંસ્થાઓની નાદારી છે એમને તો નાદાર કરે જ છે પણ પ્રજાને ભારે પડે છે। તો છેલ્લે એ કહેવાનું કે વ્યંજનાઓ, ધ્વનિ, ઇન્યુએન્ડોઝ સમજવા માટે ગુજરાતી પ્રજા પૂરેપૂરી સક્ષમ છે, એ તો સતત એ રીતે ચલાવે જ છે, એ રીતે પોતાનો વ્યવહાર ચાલે છે, શાણી સમજુ અને ચતુર પ્રજા છે, તો એને છાજે એવું કંઈક લખો એટલું જ આપણે કહેવાનું રહ્યું, અને એને છાજે એવું જે લખે તેનો પુરસ્કાર કરો એવું આ બધા સત્તાધીશોને કહેવાનું। અને આજે કવિ સીતાંશુ યશશ્ચંદ્ર મહેતા એમના વડોદરાના નિવાસ સ્થાને અભ્યાસમાં, કાવ્યલેખનમાં અને અન્ય સાહિત્યિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં એટલા જ વ્યસ્ત રહે છે।